નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 3 વિષય કલ્સો એશિયન પાઠ 3 હું પતંગિયું મારા પિલ્લુનું. તો બાળકો, આજે આપણે ધોરણ 3 માં મધ્યોર એટલે કે ગુજરાતીમાં છે એ પાઠ 3 વિશે સમજવાનું છે. તો બાળકો, આગળ છે આપણે સાથેના જોઈ ગયા હતા. હવે આજે આપણે પાઠ્યપુસ્તકમાં છે એ પેજ નંબર પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 27 ઉપર છે એ 24મી પ્રવૃત્તિ છે ત્યાં આપણે પહોંચ્યા હતા. 24મી પ્રવૃત્તિ આપેલી છે. આપેલા ચોખામાંથી 5 જીવજંતુઓના નામ છે એ શોધી કાઢો અને તેની ફરતે ગોલ ડાઉન કરવાનું છે. તો અહીંયા છે એ મેં કોષ્ટક બનાવ્યું છે. આપેલા ચોખામાંથી કઈ ચોખ્ખું આપેલું છે એમાંથી 5 જીવજંતુઓના નામ છે એ શોધી કાઢવાના છે અને એની ફરતે છે ગોલ ડાઉન કરવાનું છે. તો ચલો જોઈએ કે કયા કયા જીવજંતુઓના નામ છે એ આ ચોખામાં આપેલા છે. તો સૌપ્રથમ તો અહીંયા ઉપર જોઈએ તો અહીંયા પહેલા જીવજંતુનું નામ આપેલું છે કે માકડો. માકડ તો એની ફરતે છે ગોળ રાઉન્ડ કરવાનો છે. તો આવી રીતના છે બીજા 4 જીવજંતુઓના નામ શોધવાના છે અને એની ફરતે ગોળ રાઉન્ડ કરવાનું છે માકડ. એના પછી બીજું કરોળીઓ. કરોળીઓ તો એની ફરતે પણ ગોળ રાઉન્ડ કરવાનું છે. માકડ, કરોળીઓ, માકડ, કરોળીઓ. હવે બીજું જોઈએ તો અહીંયા આપેલું છે જૂ. એના પછી વંદો. એના પછી છેલ્લે છે ઈયર. આપેલો છે
खाली जगह में जो शब्द खूटतो छे ए તમારે જોઈને લખવાનો છે જેમ કે ઉદાહરણ તરીકે અહીંયા પેલું છે પેલું ધ રૂટી તો દરૂટી આવી રીતના ન લખાય દ્રષ્ટિ છે આવી રીતના લખાય કે અહીંયા ખોટી રીતના લખાયેલો છે ધ રૂટી તો દ્રષ્ટિ આવી રીતના લખાય સાચી રીતના શબ્દ લખેલો છે અને ખાલી જગ્યામાં દ્રષ્ટિ હવે શબ્દ છે પૂર્ણ થઈ છે હવે બીજો શબ્દ હ દ ર તો અહીંયા ખોટી રીતના શબ્દ લખાયેલો છે ભદ્ર છે આની રીતના લખાય તો અહીંયા છે ખાલી જગ્યા મેં ખોટો શબ્દ લખવાનો છે ભ આપેલો છે એની પાછળ ર લખાયો છે ભદ્ર તો આગળ બીજા આ ઘણા બધા શબ્દ છે તમારે સુધારીને લખવાના છે ઉદાહરણ તરીકે મેં અહીં સમજાયા એવી રીતના બીજા ઘણા બધા શબ્દ છે જેમ કે ચંદ્ર અદ્રશ્ય સુજન અદ્વિત્ય વિદ્યુત આધ્યા વિદ્યા સૂત્ર અધર પદ્ધતિ પ્રદ્યોત આ બધા શબ્દ છે એ તમારે સુધારીને ખાલી જગ્યામાં લખવાના છે હવે આગળ 28મી પ્રવૃત્તિ છે ઓળખો તો અહીંયા છે એક ચિત્ર આપેલું છે એને ઓળખવાનું છે કે તે ચિત્ર છે એ કયા જીવજંતુ છે એનું ઘર આપેલું છે તો ચલો જોઈએ આવી રીતે તમને બીજા જંતુ અને તેમના ઘર ચિત્ર બનાવતા આવડતા હશે અલગ કાગળમાં તેને બનાવવાના છે તો આવી રીતના છે તમને બીજા ઘણા બધા જીવજંતુઓના છે એના ઘર તમને બનાવતા આવડતા હશે તો જે જીવજંતુના ઘર તમને બનાવતા આવડે તેને છે તમારે એક કાગળમાં બનાવવાના છે જેમ કે પંખીઓ ક્યારે માળા મારે પછી જે ઘોડો ને એ તબેલા મારે પછી માણસ છે એ ઘરમાં રહે તો જે જીવજંતુ અથવા પ્રાણી પંખીના જે ચિત્ર છે એમના રહેઠાણના ચિત્ર તમને આવડતા હોય તો એ તમારે દોરીને બનાવવાના છે અલગ કાગળમાં તો અહીંયા છે એ પરોળીઓ હોય એનું ઘર આપેલું છે કરોળીઓ એમાં રહે છે ઝાડામાં રહે છે તો એમ કરોળીઓ છે એનું ઘરનું ચિત્ર આપેલું છે કરોળીઓ ઝાડામાં રહે ને એમ ઝાડાનું ચિત્ર આપેલું છે તો એવા બીજા તમને જે પ્રાણીઓ અથવા જીવજંતુઓ અથવા માણસ એમાં રહે ઘરમાં તો તમારે એક છે કાગળમાં અલગમાં બનાવવાના છે હવે આગળ 29મી પ્રવૃત્તિ આપેલી છે પાંદડાને વાંચતા ન આવડે અને કોટલા ટકે ટક પરથી જવાબ છે એ લખવાના છે આ વાક્ય કોણ બોલ્યું હશે તેના જેવા અવાજ કરો અને તેનું નામ છે એ લખવાનું છે તો અહીં 1-7 પ્રશ્ન આપેલા છે આ વાક્ય કોણ બોલે છે એનો જવાબ આપવાનો છે તો એમાં પહેલો પ્રશ્ન છે એ ભાગે ઠંડી તો આવું છે કોણ બોલે છે તો ખટખટ વાંદરો છે એ બોલે છે કે એ ભાગે ઠંડી એના પછી બીજું છે મારા ઘરમાં તો વાંદરા ભાઈ સમાય જ નહીં તો આ વાક્ય કોણ બોલે છે તો આ વાક્ય છે ચટપટ સુખડી બોલે છે એના પછી ત્રીજું વાક્ય છે આવડી અંધી સુખડી આવડા મોટા અને મને સલાહ આપવા નીકળી છે તો આ વાક્ય કોણ બોલે છે તો આ વાક્ય છે એ ખટખટ વાંદરા ભાઈ છે એ બોલે છે કોને કહે છે તો સુખડીને કહે છે ચોથું બિચારા વાંદરાભાઈ કેવી ગરમી લાગતી હશે એમને એટલે કેવા તે ફરફરે છે તો આ વાક્ય છે એ ચટપટ સુખડી છે કે બોલે છે પાંચમું પાંચવા બેસો તો મમ્મી પપ્પા તો આ વાક્ય કોણ બોલે છે પાંચવા બેસો તો મમ્મી પપ્પા તો આ વાક્ય છે એ ટીકુ બહેન બોલે છે છઠ્ઠું આવો બધા દીવાને દેખાડી દો કે આ પાસેનું એકલાનું નથી તો આ વાક્ય છે એ મોટા વાદળાઓ બોલે છે અને દીવાને કહે છે સાતમું એ જુઓ વીજળી ઝબૂકે છે તો આ વાક્ય છે એ ધરતી પરના લોકો બોલે છે હવે આગળ 30મી પ્રવૃત્તિ નકારમાં શબ્દ છે એને છેકી અને સાચું વાક્ય છે ત્યાં નીચે લખવાનું છે તો અહીંયા મેં લખેલા છે જે નકામા શબ્દ હોય એની ઉપર છે એ ચેપો મારવાનો છે અને સાચું વાક્ય
લખવાનું છે તો ચલો જોઈએ સૌ પ્રથમ કેવું છે મે શૂન્ય અથવા 1 2 છોટલો છોટલા ગુથિયા તો આ વાક્યમાં છે નકામા શબ્દ કયા છે આપણે વાક્ય એને કેવી રીતે બનાવી શકીએ તો મે 2 છોટલા ગુથિયા તો એ રીતના છે આપણે વાક્ય બનાવવાનું છે અને જે નકામા શબ્દ છે એ છે કે નાખવાના છે તો એ શૂન્ય છે એ નકામો શબ્દ છે એના પછી 1 એના પછી છોટલો તો આ નકામા શબ્દ છે જે કે નાખવાના છે અને પછી નીચે સુધારીને લખવાનું છે કે મે 2 છોટલા ગુથિયા અહીંયા એક છોટલો છે એ આવશે નહીં કેમ કે પાછળ આપેલું છે કે ગુથિયા ગુથિયો હોય તો એક છોટલો આવે પરંતુ પાછળ છે ગુથિયા છે એટલે અહીંયા બે છોટલા છે એ આવશે રિક્ષામાં ત્રણ પૈડા હોય હવે આગળ ત્રીજું પંખાને બે ત્રણ પાંચ પાંખિયા છે તો એ નકામા શબ્દ કયા છે પંખાને છે એ ત્રણ પાંખિયા હોય તો અહીંયા બે ઉપર છે કો મારવાનો છે પાંખા બધી પંખે પાંખિયા પંખાને ત્રણ પાંખિયા છે હવે આગળ ચોથું શ્રુષ્ટિએ ખિસ્સામાં એક ચાર આંબળા આંબળો મૂક્યા તો એના કારણે શબ્દ કયા છે એક પછી આંબળો પેન્સિલ આપણે શબ્દ લખીએ તો એમાં હંમેશા છે એ હ
अल्फा ई छे ओके आवे रेखा ई आवे नहीं पेंसिल ना भी होय के ना भी होय परंतु એમાં શબ્દમાં છે એ હંમેશા હસ્વ ઈ આવે છે તો અહીંયા છે આ પાર્ટ 3 પૂર્ણ થઈ છે